હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી સૂંઠ અને સિંગદાણાનો લાડુ. આ લાડુ દરરોજ સવારે એક ખાવાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને શરદી કફમાં રાહત રહે છે. તો ચાલો પૌષ્ટિક અને હેલ્ધી સૂંઠ અને સિંગદાણાના લાડુની રેસીપી જોઈ લઈએ. લાડુ બનાવવા માટે પહેલાં આપણે એક પેન લઈ તેમાં 150 ગ્રામ જેટલા સિંગદાણા ઉમેરીશું અને સિંગદાણાને સ્લો ફ્લેમ પર શેકી લેવાના છે. સિંગદાણાને સતત હલાવતા રહીશું જેથી તે બરાબર શેકાય. આટલા સિંગદાણાને શેકાતા લગભગ 5 થી 10 મિનિટ જેટલો સમય લાગે છે. સિંગદાણા થોડા શેકાશે એટલે તેનો કલર ચેન્જ થઈ જશે અને તેની ઉપરની છાલ પણ ફટાફટ અલગ થઈ જશે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો સિંગદાણા સરસ શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સિંગદાણાને એક પ્લેટમાં કાઢી થોડા ઠંડા થવા દઈશું. ત્યાં સુધી 100 ગ્રામ ખડી સાકર લીધી છે. તેને મિક્સરમાં બારીક પીસી લઈશું. સાકર પીસાઈ ગઈ છે અને સિંગદાણા પણ થોડા ઠંડા થઈ ગયા છે. તો તેને છોલી ફટાફટ સાફ કરી લઈએ. જો સિંગદાણા બરાબર શેકાયા હશે તો તેની છાલ ફટાફટ નીકળી જશે. તો મેં સિંગદાણાને છોલીને સાફ કરી લીધા છે. હવે તેને મિક્સરમાં પીસી લઈશું. સિંગદાણાને પીસવા માટે મિક્સરને ચાલુ બંધ કરીને પીસીશું જેથી તેમાંથી તેલ છૂટું ના પડે અને સિંગનો છૂટો પાવડર બને. હવે એક મોટું વાસણ લઈ તેમાં 150 ગ્રામ સૂંઠ પાવડર લઈશું. આ સૂંઠ પાવડર મેં ઘરે જ તૈયાર કરેલો છે. તેમાં 150 ગ્રામ શેકેલા સિંગદાણાનો ભૂક્કો ઉમેરીશું. 150 ગ્રામ સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. જે ખડી સાકર પીસીને રાખી છે તે ઉમેરીશું. વન ફોર કપ જેટલી કાજુ બદામની કતરણ ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારી રીતે વધારે ઓછા પણ નાખી શકો છો. હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો તેમાં 200 ગ્રામ જેટલું ઘી નાખીશું અને ઘીને તમે ગરમ કરીને પણ નાખી શકો છો. તેને ફરી એક વખત બરાબર મિક્સ કરી લઈશું. વાટકીમાં ઘી છે તે બધું જ ઘી આપણે આમાં ઉમેરી દઈશું અને ફરી સારી રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આ રીતનું બાઇડિંગ આવે તેટલું ઘી નાખવાનું છે. તો તમારા લડ્ડુ સરસ વળશે. હવે થોડું મિશ્રણ લઈ તેના મીડિયમ સાઇઝના લાડવા વાળી લઈશું. તમે લાડવાની સાઇઝ નાની મોટી રાખી શકો છો. તો આ જ રીતે આપણે બીજા લાડુ પણ વાળી લઈશું. આ શિયાળાની સિઝનમાં દરરોજ સવારે એક લાડુ ખાવાથી શરીરમાં રોગપ્રતિકારક શક્તિ વધે છે અને શરદી કફ થતો અટકાવે છે અને શરીરના સાંધાના દુખાવામાં પણ રાહત રહે છે. તો પૌષ્ટિક અને હેલ્ધી સૂંઠ અને સિંગદાણાનો લાડવો ખાવા માટે બિલકુલ તૈયાર છે. તો તમે એક વખત સૂંઠ અને સિંગદાણાનો લાડવો જરૂરથી બનાવજો અને તમારો અનુભવ કોમેન્ટ કરી જણાવજો. ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.